કેવું પછી મેચ જુઓ જ કે નહીં? મને ક્યાં સમજ પડે છે? એવું? મને ખાલી એટલું ખબર પડે છે કે વર્લ્ડ કપ મેં જોયો, હા ધુરંધર 2 જોયું, હા. હવે આ 2020 આવી. અડધી દુનિયા યુદ્ધના ટેન્શનમાં છે ને આપડી ત્યાં એન્જોયમેન્ટ અટકતું જ નહીં. બીજું મને એટલી ખબર પડે છે કે આ સિઝનમાં, હા એટલે આ T20 ની સિઝનમાં એમ હા. બોલર સમાજ ગભરાયેલા છે. બોલર સમાજ એમ? કોઈ ઇજ્જત જ નહીં રાખેલા બોલરોની. બેટ્સમેનો ઠોકા ઠોક કરે છે. જો ભવિષ્યમાં કોઈ બોલર નહીં બનેલા. એ વાત સાચી, પણ એટલે એવું નહીં થાય હવે કે બોલર તો બનશે જ ને. અમારા જમાનામાં ટેસ્ટ મેચમાં આટલા સ્કોર નતા થતા, એટલે આ લોકો હમણાં 2020 માં કરી નાખે છે. પણ તમને ખબર છે કાકા, હા, રજત પાટીદાર, શ્રેયસ અય્યર, અજિંક્ય રહાણે, શુભમન ગિલ, ઋતુરાજ ગાયકવાડ, રિયાન પરાગ, રિષભ પંત, આ બધા અલગ અલગ ટીમના કેપ્ટન છે. હા. પણ ઇન્ડિયાની T20